नमस्कार, विशेष रजूआत साथे हूँ निशित राजूरु। एक तरफ भारत सरकार देश माथी भ्रष्टाचार दूर करवा माटेना प्रबल प्रयास करी रही छे, परंतु बीजी तरफ सरकारी विभागों ने मिलीजुली सरकार थी अमदावाद शहर में ज थई रही छे हजारों करोड़ नू कौभांड। जी हाँ, आज अमे आपने बताविशुं के केवी रीते अमदावाद में क्या अने केवी रीते हजारों करोड़ों कौभांड ने सिफतपूर्वक अंजाम आपवामां आव्यो छे, जेमां सरकारी बाबू सहित राजकारण साथे संबंध धरावता लोको पण सामेल होवानी हकीकत अने पुरावा प्रकाश में आव्या छे। तो शुं करोड़ों कौभांडनी कहानी छे, जोईए आ खास अहेवाल। करोड़ों कौभांडनी कहानी। सुएस फार्मनी जमीन कौभांड, सरकारी बाबूओनी संडोवणीनी शंका, कौभांडमां राजकारणीओ पण सामेल। अमदावाद शहर जेने औद्योगिक नगरी तरीके पण ओळखवामां आवे छे अने आज औद्योगिक महानगरमां થઈ રહ્યું છે કરોડો રૂપિયાનું કૌભાંડ, જેમાં આ વખતે આપણે બેનકાબ કરીશું અમદાવાદની ગાર્બેજ ડમ્પિંગ સાઇટ પાસે આવેલા સુએઝ પામના કરોડોના કૌભાંડની હકીકતને। હા, જબરજસ્તી છે અને ખોટા નથી, તો શું કામ કેમેરાથી જીવું જોઈએ અમને? કેમેરો બંધ કરો। વીટીવીને સૂત્રો દ્વારા મળતી માહિતી અને તપાસની હકીકતમાં બહાર આવ્યું છે કે સુએઝ ફાર્મની જમીન બાબતે રૂપિયા 700 કરોડથી વધારેનું કૌભાંડ આચરવામાં આવી રહ્યું છે। કેવી રીતે કૌભાંડને અંજામ આપવામાં આવ્યો અને કોણ કોણ સામેલ છે આ કૌભાંડમાં, તે તમામ હકીકત અમે આપની સમક્ષ લાવીશું। કરોડોની સરકારી જમીન થઈ ચાઉ, ખેતી અર્થે ભાડા પટ્ટે લીધી હતી જમીન, પણ જમીન પર સ્થપાયા ઔદ્યોગિક એકમો, એમસીને જાણ હોવા છતાં નિષ્ક્રિય, જે સાક્ષી છે સરકારી બાબુની સંડોવણીની। સુએઝ ફાર્મની વિશાળ જમીન જે નારોલ પાસે આવેલી ગાર્બેજ ડમ્પિંગ સાઇટ પાસે આવેલી છે, આશરે 1955માં સરકાર દ્વારા સુએઝ ફાર્મની જમીન ખેડૂતોને ખેતી માટે આપવામાં આવી હતી, જેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઠરાવમાં દર્શાવ્યા મુજબ અંદાજે 1350 એકર જમીન સુએઝ ફાર્મ તરીકે ખેતીકામના હેતુથી ભાડા પટ્ટે અપાઈ, જેમાં એએમસી દ્વારા પાણી પણ મફત આપવામાં આવતું હતું, જે આપવા પાછળનો ઉદ્દેશ સારી ખેતી થવાનો હતો। પરંતુ ગાર્બેજ ડમ્પિંગ સાઇટના પ્રદૂષણને કારણે ખેડૂતો પરેશાન રહેતા, અને પછી એક સમય એવો આવ્યો કે પરેશાન ખેડૂતોએ કોર્પોરેશનને રજૂઆત કરી કે જમીન એને કરી આપો અથવા તો સંપૂર્ણ જમીન ખેડૂતોને આપી દો, જેથી તમામ પરિસ્થિતિને જોયા બાદ કોર્પોરેશને 1989માં ઠરાવ કર્યો, જેમાં જાહેર કરવામાં આવ્યું કે 33% જમીન ખેડૂતે પોતાની પાસે રાખી બાકી 67% જમીન એએમસી માટે છોડી દેવી। વળી ખેડૂતોની પરેશાની અને રજૂઆતોને ધ્યાનમાં રાખીને એએમસીએ 1999માં સુએઝ ફાર્મની જમીનને એને કરી આપી, જેથી કેટલાક લોકોની નિયતમાં ખોટ આવી અને ધીરે ધીરે ખેતીકામ માટે લીધેલી જમીન પર ગેરકાયદેસર ઔદ્યોગિક એકમો સ્થપાવા લાગ્યા અને શરૂઆત થઈ રૂપિયા 700 કરોડના જમીન કૌભાંડ। બોગસ ખેડૂતો ઉભા કર્યા, જે હકીકતમાં ખેડૂતો નહોતા। આવા તો 25 ખેડૂતો એવા ધક્કા, એમના બાળકો ધક્કા ખાય છે કે જે મરી ગયા છે ખેડૂતો। દાખલા તરીકે શેરખાન બાદરખાનના પુત્રો પણ મારી પાસે ધક્કા ખાય છે અને આજકાલમાં હું એમનો પણ કેસ કરાવવાનો છું કોર્ટમાં। એવા ઘણા જ 25-30 ખેડૂતો મારી પાસે ધક્કા ખાય છે કે અમારા ફાધર મરી ગયા પણ અમારી ફાધરની જમીન અમને મળતી નથી અને બીજાને અપાઈ ગઈ છે। હવે આ બધા દસ્તાવેજી કોપીઓ હું માંગવા જઉં છું તો કોર્પોરેશન કહે છે કે અમે ના આપીએ તમને। જમીન એને થવાની સાથે જ કૌભાંડ, બે પ્રકારે આચરવામાં આવ્યું કૌભાંડ। કૌભાંડમાં ખેડૂત મંડળની સંડોવણી, ગેરરીતિ આચરી હોવાના આક્ષેપ, સરકારી જમીન પણ બારોબાર વેચી નાખી, સુએઝ ફાર્મની જમીન એને થતાની સાથે જ
કેટલાક ખેડૂતોએ કોર્પોરેશનને આપેલી 33% જમીન બાદની સરકારી 67% જમીન પણ બારોબાર વેચી નાખી, જ્યારે બીજી તરફ કેટલીક જમીન પર હક ધરાવતા ખેડૂતોની જગ્યા પર ખોટા ખેડૂતો ઉભા કરી કરોડોની જમીન પચાવી પાડવામાં આવી, જેના કારણે આજે પણ ઠરાવ મુજબ સુએઝ ફાર્મને મળવાપાત્ર 67% જમીન એએમસીને મળી નથી તેવું સૂત્રો દ્વારા મળતી માહિતીથી પુરવાર થાય છે. બહુ બધી આરટીઆઈ કરી કે ભાઈ ગવર્મેન્ટની આ કોર્પોરેશનની 67% જગ્યા ક્યાં છે, ખેડૂતોને જે 33% જગ્યા મળવી જોઈએ એ ક્યાં છે, એ બધાના જવાબો અત્યાર સુધી મને જવાબ જ નથી આવ્યા. તો હવે શું લાગે છે આગળ જે રીતનું અત્યારે છે, કેટલા ખેડૂતો સાથે અન્યાય થશે અને કેટલા ખેડૂતોની જમીન ફાળવવાની બાકી? ઓછામાં ઓછા 30 ઉપર ખેડૂતો જોડે અન્યાય તો થયો જ છે, અને એ લોકોની જમીનો જે બીજા બધા જે કારખાના ફેક્ટરીઓ વાળાને અપાઈ દીધી છે એ બધા જ ખેડૂત મંડળના અને કોર્પોરેશનના મળતી જ લાગે છે મને. નોંધનીય બાબત તો એ છે કે એએમસીને આ બાબતે લેખિતમાં જાણ કરવા છતાં પણ કરોડોના કૌભાંડીઓને છતા કરવા માટે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. જ્યારે પણ સુએઝ ફાર્મની જમીન બાબતે પૂછવામાં આવે છે ત્યારે એક જ જવાબ મળે છે કે તપાસ ચાલુ છે. ત્યારે સવાલ એ થાય છે કે શું એએમસીના સરકારી બાબુઓની તપાસનો અંત આવશે ખરો? કેમેરામેન કાર્તિક આચાર્ય સાથે વિશાલ મહેતા, વીટીવી ન્યૂઝ, અમદાવાદ. જ્યાં એક તરફ અમદાવાદ કોર્પોરેશને સુએજ ફાર્મની જમીનને ખેડૂતોને થતી પરેશાની અને રજૂઆતના કારણે એમએ કરી આપી, ત્યાં જ બીજી તરફ કરોડોની સરકારી જમીનનું કૌભાંડ પણ દિન પ્રતિદિન પાંગરવા માંડ્યું. 33% જમીન ખેડૂતોને આપી બાકીની જમીન છોડી દેવાના એએમસીના ઠરાવને નેવે મુખી બે ફાર્મ કૌભાંડીઓને આચરવામાં આવ્યો હોવાની હકીકત સૂત્રો પાસેથી જાણવા મળી અને પછી શરૂ થયું વીટીવીની ટીમ દ્વારા ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. ખોટા ખેડૂતો ઉભા કર્યાનું કૌભાંડ, સરકારી જમીન પણ પચાવી પાડી, ખોટા સરકારી દસ્તાવેજોનું કૌભાંડ, ખેડૂત મંડળ અને એએમસીની સાંઠગાંઠનો આક્ષેપ, તપાસમાં ખુલી શકે છે મોટું કૌભાંડ. એએમસી દ્વારા જાહેર કરાયું હતું કે સુએઝ ફાર્મમાં ખેડૂતો પાસે જે જમીન હોય તેના 33% જમીન ખેડૂતોને આપવામાં આવે અને બાકીની 67% જમીન એએમસી માટે રહેવા દેવી. એએમસી દ્વારા વર્ષ 1989માં પ્રથમ ઠરાવમાં સ્ટેન્ડિંગ કમિટીએ આ ઠરાવ જાહેર કર્યો હતો. તે સમયે 1989માં ખેડૂત મંડળની રચના થઈ ન હતી, તેમ છતાં 1989માં જ થોડા જ સમયમાં બીજો ઠરાવ થયો અને તેમાં ખેડૂત મંડળને ખેતી કરનાર હયાત ખેડૂતને જમીનની વહેંચણી કરવાની એએમસી દ્વારા સત્તા આપવામાં આવી હતી. આ બાબત શંકા ઉપજાવે તેવી હતી, કેમ કે એક તરફ ખેડૂત મંડળ કાયદેસર રીતે રજીસ્ટર નહોતું અને અસ્તિત્વમાં નહોતું, ત્યાં બીજી તરફ એએમસીના તત્કાલીન કમિશનર વતી ઠરાવ જાહેર કરવામાં ભાજપ પક્ષના એએમસીના તત્કાલીન પ્રભારી પ્રહલાદ પટેલનો સૌથી મોટો ફાળો હતો. આ ખેડૂત મંડળનું લેટર પેડ છે. હવે આ લેટર પેડમાં જ ખેડૂત મંડળ પોતે એવું લખે છે કે એમનું રજીસ્ટ્રેશન 1999માં થયું, એટલે કે આ મંડળ 1999માં બન્યું. સ્ટેન્ડિંગ કમિટીના ઠરાવમાં મંડળનો ક્યાંય ઉલ્લેખ નથી. એનો અર્થ એ થયો કે આ એ ઠરાવ થયો ત્યારે મંડળ હતું નહીં, અને આ એમના જ પેપર્સ બોલે છે કે 99માં મંડળ ઊભું થયું. નામ પ્રહલાદ પટેલ, તત્કાલીન હોદ્દો એએમસી પ્રભારી ભાજપ, ખેડૂત મંડળના પ્રમુખ સાથે કાકાના સંબંધ. નામ મનીષ પટેલ, હોદ્દો ખેડૂત મંડળના પ્રમુખ, એએમસીના તત્કાલીન પ્રભારી સાથે ભત્રીજાના સંબંધ. સવાલ તો ત્યાં ઉભા થાય છે કે ખેડૂત મંડળની રચના 12 એપ્રિલ 1999 વર્ષમાં થઈ હતી, જ્યારે ખેડૂત મંડળને 1989માં એએમસીએ ખેડૂતને જમીનની વહેંચણી કરી આપવા સત્તા આપવામાં આવી અને આ વાતનો ફાયદો ઉઠાવીને ખેડૂત મંડળ દ્વારા એએમસી સાથે મિલીભગત કરીને કરોડો રૂપિયાની સરકારી જમીન પચાવી પાડી હોવાની હકીકત સામે આવી છે. સૂત્રો દ્વારા મળતી હકીકતના આધારે 28 જેટલા ખેડૂતને આજે પણ તેમનો 33% હક મળ્યો નથી, જ્યારે બીજી તરફ કેટલાક ખેડૂતો હયાત ન હોવાથી બોગસ દસ્તાવેજો બનાવીને તેમની જમીન પણ પચાવી પાડવામાં આવી છે. અને ખેડૂત મંડળ કોર્પોરેશનના જે એસ્ટેટ ખાતાના ફાર્મ વિભાગના ઇન્સ્પેક્ટરો છે એમની અને ખેડૂત મંડળની મિલીભગત હતી, એટલે એ લોકોએ બહુ જ રૂપિયા કમાયા. એમાં ઘનશ્યામ ઠક્કર નામના ઇન્સ્પેક્ટર તો કરોડો રૂપિયા કમાયા અને પછી હવે એમને ખબર પડી કે આ તપાસ ચાલુ થશે, આ કૌભાંડ ખુલશે, એટલે નોકરીમાંથી રાજીનામું આપીને ભાગી ગયા છે. ખેડૂત મંડળ અને એએમસીની મિલીભગત, કરોડો રૂપિયાની જમીનના બોગસ દસ્તાવેજ,
67% જમીન એએમસીને હજુ પણ પરત મળી નથી। એએમસી અને મંડળ દ્વારા કોઈ તપાસ નહીં, ખોટા ખેડૂતો ઉભા કરી જમીન પચાવી પાડી। મને એવું લાગે છે કે આ એક ખરેખર આમાં કોર્પોરેશન કે કમિશનર અને એ વખતના જે બી લોકો હતા કમિશનર આમાં ઇન્વોલ્વ હોય કે જે કઈ હોય, ખરેખર આમાં અધિકારી કે અધિકારી લેવલના કોઈ બી એક વ્યક્તિની એની ખેડૂત મંડળની સાથે સામેલ હોવું રાખવાની જરૂર હતી કે જે આ દાવા દુબી જે કંઈક હોય જે પુરાવા હોય એ ચેક કરે અને આપે। આમાં તો ખેડૂત આમાં એ થઈ શકે એવી બાબત છે, સર્ટિફિકેટ આપશે દસ્તાવેજ એનું જ કરશે। એ વખતે ઘણા લોકોએ જે લોકોએ મંડળ જોડે જેમના મનમેળ નહોતા એ લોકોએ આવી અરજીઓ કરી હતી કમિશનર શ્રીને, અને એ વખતે જવાબદાર લોકોને રૂબરૂ બી મળ્યા હતા તો એવો જ જવાબ કોર્પોરેશન આપતી હતી એસ્ટેટ ડિપાર્ટ હોય કે કમિશનર શ્રી કે ભાઈ તમે તમારા આ બાબતે અમારી પાસે આવવાનું નહીં, તમારું મંડળ પાસે તમે તમારી રજૂઆત કરો અને એ સર્ટિફિકેટ આપશે અમે એને જ દસ્તાવેજ કરી આપશું। કે ગુલામ નબી મરી ગયા છે 76માં અને 2012માં રામજીભાઈ રબારી અંગૂઠા કરે છે ગુલામ નબી હતી એવું લખાણ છે આમાં પેપર્સ મેં કઢાયા છે કોર્પોરેશનમાંથી। ગુલામ નબીના પુત્રો મારી પાસે આવ્યા કે અમારી સાથે અન્યાય થયો છે તો હું એક સામાજિક કાર્યકર છું એના કારણે મેં એમને મદદ કરવા માટે કોર્પોરેશનમાં જઈને પેપર્સ કઢાયા તો પેપર્સમાં ચોખ્ખું દેખાઈ આવે છે કે રામજીભાઈ રબારીને ખોટી રીતે આ જમીન અપાઈ ગઈ છે અને બાકીની 67% જે આ જ જમીનમાંથી ગુલામ નબીવાળી જમીનમાંથી 67% કોર્પોરેશનને લેવી જોઈએ, એ કોર્પોરેશને લીધી નથી ને 67%માંથી બી શરીફ ખાનને અપાઈ ગઈ છે જમીન એનો દસ્તાવેજ પણ છે। હવે અમે ખેડૂત મંડળ અને એએમસીના તત્કાલીન અધિકારીઓ દ્વારા કરવામાં આવેલા સુએઝ ફાર્મની જમીનના કૌભાંડને આપની સમક્ષ છતું કરીશું, જેમાં દાખલા રૂપે એક મૃત ખેડૂતની જમીનની ખરાઈ કર્યા વગર ખેડૂત મંડળે જમીનના બોગસ દસ્તાવેજ ખેડૂતના નામે કેવી રીતે કરી નાખ્યા તે બતાવીએ। જુઓ આ એફિડેવિટ જે સુએઝ ફાર્મના પ્લોટ નંબર 138ના ખેડૂત ગુલામ નબીના પુત્રએ કરીને ખેડૂત મંડળને આપી છે। ખેડૂત ગુલામ નબીનું મૃત્યુ 1976માં થયું હતું, ત્યારબાદ તેના પુત્ર અયુબે બોગસ એફિડેવિટ ખેડૂત મંડળને આપી જેમાં જણાવવામાં આવ્યું કે અયુબ મૃત ખેડૂત ગુલામ નબીનો માત્ર એક જ પુત્ર છે અને તેનો અન્ય કોઈ વારસદાર નથી। આ બોગસ એફિડેવિટની ખેડૂત મંડળે ખાતરી કર્યા વિના રામજી રબારીની એએમસીમાં ભલામણ કરતો પત્ર લખી 33% જમીન રામજી રબારીના નામે કરી નાખી। વળી આશ્ચર્યની વાત તો એ છે કે બાકીની 67% જમીન પણ અયુબે એએમસી માટે છોડી દેવાને બદલે તે જમીન પણ અમદાવાદના જમાલપુર વિસ્તારના તત્કાલીન કોર્પોરેટર શરીફ ખાનને એફિડેવિટ કરીને વેચી દીધી, જેમાં પણ ખેડૂત મંડળ દ્વારા ભલામણ પત્ર આપીને જમીન શરીફ ખાનને આપવાની વાત કરવામાં આવી। અયુબે એફિડેવિટ અયુબની એફિડેવિટ એ જુદી જમીનની છે અને રામજી ભરવાડની જમીન જુદી છે, મારી પાસે જે જમીન છે એમાં એ જમીન અને રામજી ભરવાડ વાળી જમીન જુદી જમીન છે, એમાં કોણ ખેતી કરતો હતો ક્યાં આગળ, એમાં તો અમે જ કરતા હતા એટલે જ અમને મળી ને અમારા કુટુંબના અયુબે એટલે એફિડેવિટ કરીને આપી છે કે આ લોકો મૂળ ખેતી ખાતેદાર છે, ખેતી કરે છે અને એને સાક્ષી મંડળે સાક્ષી આપી કે હા આ લોકો ખાતેદાર છે અને ખેતી કરે છે એટલે અમને હકદાર આ છે એટલે એમને મળવું જોઈએ જગ્યા, એ હિસાબે અમારો દસ્તાવેજ છે જમીન જે છે ખેતી કરવાનો પર્પઝ છે આપણે ખેતી જે ખેતી જ હતી 1990 આ તો 2014માં નક્કી થયું કે 15માં કે આ લાઇટ ઇન્ડસ્ટ્રી એ પહેલા બધા ખેતી જ કરતા હતા। કોર્પોરેશનને આ હકીકતથી વાકેફ કરાયા બાદ પણ કોઈ કાર્યવાહી આજ દિન સુધી થઈ નથી, જે બાબત એએમસી અને ખેડૂત મંડળની સાંઠગાંઠને ગર્ભિત રીતે ખુલ્લી પાડે છે। પરંતુ જ્યારે આ બાબતે ખેડૂત મંડળના પ્રમુખને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે કાંઈ જ ખોટું થયું નથી તેમ જણાવી મીડિયા સમક્ષ આ પ્રકારનું નિવેદન આપ્યું। જે સાચા ખેડૂતો હતા તેમને જ મળી છે, એ સિવાયના કોઈ ખેડૂતને ફળવાઈ નથી। તપાસમાં જો કદાચ ખોટું બહાર આવે તો કોર્ટમાં દાવો કરેલો જ છે ઓલરેડી, એ પ્રૂવ કરી દેશે કે આ ખોટું થયું છે તો કોર્ટ એનું ડિસિઝન આપશે। પહેલી તો વાત છે કે આમાં કોઈ જ ખેડૂત હક છે જ નહીં, આ ભાડાની જગ્યા છે, પરમેનન્ટ લીઝની જગ્યા છે, આમાં કોઈ જ ખેડૂત હક મળતો નથી, બરોબર છે? આનાથી ક્યાંય 7 વાર જગ્યાઓ કાયદેસર ખેડૂત હક કોઈને પ્રાપ્ત થતો નથી, એટલે એવું તો છે જ નહીં કે અહીંયા જગ્યા જેને લીધી એ ખેડૂત થઈ ગયા, પહેલી જ વસ્તુ એ। બીજી વસ્તુ એ કે ભાઈ અત્યારે આટલા વર્ષ પછી ઉભા થયા છે કારણ કે હવે ઝોન ચેન્જ થયો છે અને જગ્યાની વેલ્યુ વધી ગઈ છે,
આજ સુધી આટલા વર્ષો ક્યાં હતા? પોતાની મિલકત હોય તો કોઈ 20-25 વર્ષ સુધી રાહ જોવે. એક તરફ મૃતક ખેડૂત ગુલામ નબીના પુત્ર અયુબે ખોટી એફિડેવિટ કરી ખેડૂત મંડળની સાંઠગાંઠથી જમીન વેચી નાખી હોવાની હકીકત સૂત્રો દ્વારા ખુલવા પામી છે, ત્યાં બીજી તરફ ગુલામ નબીના કુલ 6 પુત્રો હોવાની હકીકત પણ સામે આવી છે. કેમ કે મૃતક ખેડૂત ગુલામ નબીના પુત્ર બાબુભાઈ ગુલામ નબીએ ખેડૂત મંડળ અને કોર્પોરેશનને પુરાવા બતાવી કૌભાંડ થયું હોવાની હકીકતથી વાકેફ કર્યા હતા. उसके बाद के हमारे 6 भाइयों का भाग है उसमें. नहीं, सबकी साइन नहीं कराई है मेरे भाई ने. एफिडेविट करा के 12 बार बीट डाली है. एफिडेविट में क्या लिखा था? लिखे मेरा नाम पर जमीन से हमारा माँ भैया ने कोई हक ना लागे. अच्छा, उनके नाम पे जमीन थी? हाँ, हमारे 6 भाइयों के नाम पे थी. पर उन्होंने अकेले ने बेच दी हमारी 6 बीघे को, रावजी रबारी को, रामजी रबारी को. और जो अभी ये आप गए खेडूत मंडल के पास, तो उन्होंने क्या बोला? उन लोगों ने कहा जवाब ही नहीं दिया हमारे को. लगता है कहीं ना कहीं उन्होंने आपके साथ चीटिंग? हाँ, उनके बाद चीटिंग की है उसने लोगों ने, खेडूत मंडल ने हमारे साथ. खेडूत मंडल के कोई कर्मचारियों नु मंडल के कोई बीजू मंडल रजिस्ट्रेशन कराया वगर सभ्यो बनावे पैसा ले न पहुंच आपे तो पुलिस केस गुनो बने छे. लागे छे के एएमसी नी दुखती नस खेडूत मंडल पासे छे, જેના કારણે સરકારી જમીનના પુરાવા મળવા છતાં પણ કોર્પોરેશનના અધિકારી ચૂપ્પી સાધીને બેઠા છે. ત્યારે બીજી તરફ જનતા આક્ષેપ કરી રહી છે કે કોર્પોરેશનના અધિકારીઓના આંખ કાન અને મોઢા પર ગાંધીછાપ પટ્ટી લગાવી દેવામાં આવી છે. કેમેરામેન અભિષેક પંચાલ સાથે વિશાલ મહેતા, વીટીવી ન્યૂઝ, અમદાવાદ. વિશેષ રજૂઆતમાં રોકાઈએ એક નાનકડા બ્રાહ્મણ. વેલકમ બેક. સુએજ ફાર્મની કરોડો રૂપિયાની જમીન તો ખેડૂત મંડળ અને એએમસીના કેટલાક અધિકારીઓએ ભેગા મળીને ચાવ કરી નાખી હોવાની હકીકત સૂત્રો દ્વારા બહાર આવી છે. ત્યારે સાથે સાથે સુએજ ફાર્મની જમીન પર ઔદ્યોગિક એકમોનું કૌભાંડ પણ ચોંકાવી દેતું છે. શું છે સુએજ ફાર્મ પર ચાલી રહેલું આ ઔદ્યોગિક કૌભાંડ? આવજો. ખેતી માટેની જમીન પર કૌભાંડ, ગેરકાયદે ઔદ્યોગિક એકમોનો ખડકલો, કરોડોના કૌભાંડનું સુઆયોજિત ષડયંત્ર. જુઓ સુએઝ ફાર્મની જમીન પર દેખાતા આ ઔદ્યોગિક એકમોને. આ તમામ ઔદ્યોગિક એકમો ગેરકાયદે ઉભા કરવામાં આવ્યા છે, અને તે પણ છેલ્લા કેટલાય વર્ષોથી, જે એએમસી અને ખેડૂતોની સાંઠગાંઠની ચાડી ખાય છે. છેલ્લા કેટલાય વર્ષોથી ચાલતા આ ગેરકાયદે ઔદ્યોગિક એકમોની ખેડૂત મંડળને જાણ હોવા છતાં કેમ સરકારી તંત્ર ચૂપ્પી સાધીને બેઠું છે? આજ દિન સુધી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સુએઝ ફાર્મની સરકારી જમીન પર બનેલા ગેરકાયદે ઔદ્યોગિક એકમો સામે કોઈ પણ કડક પગલાં લેવામાં આવ્યા નથી, અને એટલા માટે જ આજે પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે સંખ્યાબંધ ઇન્ડસ્ટ્રીયલ એકમો ગેરકાયદે ઊભા કરી દેવામાં આવ્યા છે, અને તે પણ કોઈ પણ જાતના પરવાના વિના. સરકારે ઔદ્યોગિક ક્ષેત્રની મંજૂરી આપી નથી, માત્ર આ જમીનો ખેતીની હતી એની જગ્યાએ બિન ખેતીની કરી આપી, ઔદ્યોગિકની મંજૂરી આપી નથી. હવે જે ફેક્ટરીઓ બની ગઈ છે એ છીપાઓ અહીંયાના ખેડૂત હતા નહીં, તો એમની પાસે આ જમીન આવી કેવી રીતે, અને એમણે આ ફેક્ટરીઓ બાંધી કેવી રીતે? પ્લાન પાસ કરાયા નથી, પોલ્યુશનનું નો ઓબ્જેક્શન એમની પાસે નથી, હેલ્થના લાયસન્સો એમની પાસે નથી, કેમિકલવાળું ગંદુ પાણી મ્યુનિસિપલ કોર્પોરેશનની ગટરોમાં છોડે છે, ધુઓ છોડે છે, પ્રદૂષણ ફેલાવે છે, દરેક રીતે ગુનામાં છે આ ફેક્ટરીઓ. તો પછી લીગલ કઈ રીતે ગણાયા? આની પણ અમે આઈટીઆઈ કરી છે દક્ષિણ ઝોનમાં મણિનગરમાં, કે આ 400 ફેક્ટરીઓ પાસે લાયસન્સો નથી તો આ કેમ બંધ નથી કરાવતા? એના માટે આઈટીઆઈ કરી છે, પણ કોઈ જવાબ અમને આપતું નથી. સુએઝ ફાર્મની જમીન પર પોલમપોલ, ના કોઈ પોલ્યુશન સર્ટી, ના કોઈ હેલ્થ લાયસન્સ, ના કોઈ ગુમાસ્તા ધારા કે ના કોઈ પ્લાન પાસ, બડી ફાયર સેફ્ટીની પરવાનગી પણ નથી. તેમ છતાં ધમધમે છે ફેક્ટરીઓ. સુએઝ ફાર્મની જમીનને 2015-16 ઇન્ડસ્ટ્રીયલ ઝોન તરીકે એએમસી દ્વારા જાહેર કરવામાં આવી છે, પરંતુ છેલ્લા કેટલાય વર્ષોથી મ્યુનિસિપલ કોર્પોરેશનની રહેમરાહ હેઠળ ખેડૂત મંડળે કૌભાંડ કરી કરોડો રૂપિયા કમાયા હોવાની હકીકત પ્રકાશમાં આવી છે, અને તેનું સીધું ઉદાહરણ જોવા જઈએ તો આજે કોઈ વ્યક્તિ કે બિલ્ડર પ્લાન પાસ ગયા વગર મકાન કે બિલ્ડિંગ બનાવે તો એએમસી દ્વારા એક જ અરજી મળતા તેને તાત્કાલિક પગલાં લઈ તોડી નાખવામાં આવે છે,
परंतु વર્ષોથી સુએઝ ફાર્મ પર ગેરકાયદે બનાવવામાં આવેલા ઔદ્યોગિક એકમો શું આજ દિન સુધી કોર્પોરેશનના અધિકારીઓની રડારમાં નહીં આવ્યા હોય? આ એક સવાલ છે. એએમસીમાં દીવા તળે અંધારું, જનતા પર એએમસીની લાલા, પણ મોટા કૌભાંડીઓ પર રહેમ નજર. સુએઝ ફાર્મની જગ્યા પર અનેક કૌભાંડ. ક્યારે ખુલશે કોર્પોરેશનની આંખ? જનતા પૂછી રહી છે સવાલ. તો આધારભૂત સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર ખેડૂત મંડળના પ્રમુખ મનીષ પટેલ સુએઝ ફાર્મની મોટા ભાગની જમીન પર હક ધરાવતા હોવાનું અને વૈભવી ફાર્મ હાઉસ સહિત હાઈફાઈ કાર અને બંગલા ધરાવતા હોવાનું ખુલવા પામ્યું છે. ત્યારે સુએઝ ફાર્મની જમીનના કૌભાંડની શંકાની સોય મનીષ પટેલ તરફ સીધો ઇશારો કરી રહી છે, જેથી ખેડૂત મંડળના પ્રમુખ મનીષ પટેલને આ બાબતે વીટીવીએ પૂછતા તેમણે જવાબ ફેરવી તોડ્યો હતો. કોઈ ભી વસ્તુ ઇલીગલ છે જ નહીં, હોય તો કોર્ટમાં એ લોકો દાવો કરી જ શકે છે અને ઓલરેડી એમણે કર્યો જ છે. જો અમે ખોટા આવીશું તો પ્રૂવ થશે જ કોર્ટમાં. કે સ્ટેન્ડિંગ કમિટીએ 90માં જે બીજો ઠરાવ કર્યો છે એ પણ છે મારી પાસે, આપને આપું છું, વાંચી લેજો. એમાં એવો ચોખ્ખો ઉલ્લેખ છે કે વ્યાસપુર ગામના ખેડૂતોને, જે વ્યાસપુર ગામ પાસે જે ખેડૂતો હતા કોર્પોરેશનના ભાડવાત ખેડૂતો, એમને વ્યાસપુર ગામની આજુબાજુ જ વનથળ આપવી, પરંતુ આ મનીષભાઈએ પોતે અહીંયા સુએજ ફાર્મમાં, વ્યાસપુર એમની જમીન હતી અને સુએજ ફાર્મમાં એમણે વનથળ લઈ લીધી છે. સુએજ ફાર્મની જમીન બાબતે બોગસ ખેડૂતો ઉભા કરીને 700 કરોડથી વધારેનું કૌભાંડ આચરવામાં આવ્યું હોવાની હકીકત ખેડૂતો જણાવી રહ્યા છે. અને આજે પણ 20થી વધારે ખેડૂતો પોતાના હકની જમીનથી વંચિત છે. પરંતુ ખેડૂત મંડળ દ્વારા કોઈ સહાય ન મળતા આખરે તેને કોર્ટના દરવાજા ખખડાવવાની ફરજ પડી છે. પણ હવે પરેશાન ખેડૂતો મ્યુનિસિપલ કોર્પોરેશનના ઈમાનદાર અધિકારીઓને સવાલ કરી રહ્યા છે કે તેમના તંત્રમાં છુપાયેલા ભ્રષ્ટ અધિકારી અને સાથે જોડાયેલા કૌભાંડીઓના ચહેરાને બહાર લાવવા એએમસી તપાસ કરશે ખરી, કે પછી તેમની ફરિયાદો સરકારી માળિયામાં પડેલા બીજા કાગળોની જેમ કોટલામાં બંધાઈને મૂકી દેવામાં આવશે? સુએઝ ફાર્મનું 700 કરોડનું જમીન કૌભાંડ, જ્યાં ક્યાંક ને ક્યાંક ખેડૂત મંડળની સાથે એએમસીના તત્કાલીન અધિકારીઓની મિલીભગત ચર્ચાઈ રહી છે. આ તમામ કૌભાંડની અંદર ક્યાંક ને ક્યાંક ખેડૂત મંડળ અને એએમસીના અધિકારીઓએ ભેગા મળીને સમગ્ર કૌભાંડને અંજામ આપ્યો હોય તેવું ખેડૂતો અને લોકો તરફથી આરોપ લાગી રહ્યા છે. ત્યારે કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા જો સ્પષ્ટ તપાસ કરવામાં આવશે તો ક્યાંક ને ક્યાંક આ છુપા ચહેરાઓ બહાર આવી શકે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. કેમેરામેન નરેશ ભુટિયા સાથે વિશાલ મહેતા, વીટીવી ન્યૂઝ, અમદાવાદ. વિશેષ રજૂઆત 65 નું છે.